Hello friends, myself Jayati Rangani. I am from the batch of 2018 to 2020 and I am currently studying at Armed Forces Medical College, Pune. I would like to give some of the guidelines to my juniors so that they can better perform in Neet. So here we go. There are many questions in the mind of juniors like how to read, when to read, what to do for recreation and etc. I'll throw light on some of these questions. સૌથી પહેલાં તો કઈ રીતે વાંચવું. વાંચવાની ટેકનિક હર સબ્જેક્ટ માટે અલગ હોય છે, કેમેસ્ટ્રી, બાયોલોજી અને ફિઝિક્સ. સૌથી પહેલાં હું વાત કરીશ કેમેસ્ટ્રીની. કેમેસ્ટ્રીમાં 3 પાર્ટ્સ હોય છે, ફિઝિકલ કેમેસ્ટ્રી, ઇનઓર્ગેનિક કેમેસ્ટ્રી અને ઓર્ગેનિક કેમેસ્ટ્રી. ફિઝિકલ કેમેસ્ટ્રી ઘણા બધા સ્કોર કરી શકે છે, ઇટ્સ પ્રેટી ઇઝી અને એમાં સૌથી વધારે જે ઇમ્પોર્ટન્ટ છે યુ નીડ ટુ પ્રેક્ટિસ મોર એન્ડ મોર સમ્સ, ધેટ્સ ઇટ. અને ફોર્મ્યુલાઝ યાદ રાખી લો, ફોર્મ્યુલા લિસ્ટ બનાવી લો, કારણ કે લાસ્ટમાં તમે તમારો ટાઈમ મોસ્ટલી ઇનઓર્ગેનિક અને ઓર્ગેનિકમાં આપશો અને ફિઝિકલમાં ટાઈમ ન જાય એટલે એના ફોર્મ્યુલા લિસ્ટ બનાવીને રાખો. સ્ટેટ્સ ઓફ મેટર એક્સેટ્રા એ બધું લાસ્ટ એના તો કરવાનું હોય નહીં, તો યુ હેવ ટુ જસ્ટ સી ધ ફોર્મ્યુલા એન્ડ ઇટ્સ પ્રેટી ઇઝી. નેક્સ્ટ વાત કરીએ આપણે ઓર્ગેનિકની, તો ઓર્ગેનિકમાં યુ નીડ ટુ નો ધ બેઝિક સ્ટ્રક્ચર્સ ઓફ ડિફરન્ટ કમ્પાઉન્ડ્સ અને એના બેઝિક પ્રિન્સિપલ્સ, બધા રિએક્શન્સના, કારણ કે એની ઉપરથી તમને બધા જે ક્વેશ્ચન પૂછશે દેટ એક્સ ફોર્મ્સ વાય થ્રુ વિચ મિકેનિઝમ, તો એ બધા ક્વેશ્ચન્સ એની ઉપરથી જ સોલ્વ થઈ જશે. અને જ્યાં સુધી ઇનઓર્ગેનિકની વાત છે, બહુ બધા લોકો તમને શાયદ કહેતા બી હશે કે એનસીઆરટી જ વાંચો એન્ડ દે આર ટ્રુ, દેટ ઇઝ ધ ઓનલી થિંગ રિક્વાયર્ડ. તમે એક્ઝામ મટીરિયલ વાંચો છો દેટ્સ ગુડ, બટ પહેલાં એનસીઆરટી થરો, એકદમ થરો, લાઇન ટુ લાઇન. અને એમાં કંઈ શરમ નથી કે આમાં કે એમાં યુ હેવ ટુ રેટોફાઈ દેટ થિંગ. તમારે યાદ જ રાખવું પડશે, દેર ઇઝ નો ઓપ્શન. લખીને કરો હંમેશા. ઇનઓર્ગેનિક માટે મને યાદ છે મારે એક પેજ કરતાં બહુ વાર લાગતી, અડધી કલાક કરતાં વધારે થતી, અને એ સ્પીડ ધીમે ધીમે વધતી જશે. બટ મને યાદ છે નીટના 2 દિવસ પહેલાં બી હું ડીએનએફ બ્લોક ખોલીને બેઠી હતી અને એ જ કરતી હતી. તો તમે લાસ્ટ સુધી વિલ સ્ટ્રગલ વિથ ઇનઓર્ગેનિક, પણ યાદ રહેતું જશે ધીમે ધીમે, સો ડોન્ટ વરી અબાઉટ ઇટ. બટ યસ, રિપીટેડ પ્રેક્ટિસ ઇઝ વેરી નેસેસરી ફોર ઇનઓર્ગેનિક, દેર ઇઝ નો કી ટુ ઇટ અધરવાઇઝ. કમિંગ ટુ બાયોલોજી. બાયોલોજીમાં અત્યારે 11th રિવિઝન આઈ થિંક તમારા લોકોને ચાલે છે, તો 11th ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. તમને થોડુંક એવું લાગશે કે વાર લાગે છે પ્રિપેરેશન્સ કરવામાં, ઇટ્સ ઓલ રાઇટ, ઇટ્સ નોર્મલ, કારણ કે 11thનું બાયોલોજી થોડુંક વાસ્ટ છે અને ઇમ્પોર્ટન્ટ થિંગ્સ સેગ્રિગેટેડ છે વધારે, તો યુનિટ વાઇઝ તમારે પ્રિપેરેશન કરવી પડશે. જેમ કે યુનિટ 1 છે, તેમાં ક્લાસિફિકેશન્સવાળા જે ચેપ્ટર્સ છે, સેકન્ડ ચેપ્ટર, થર્ડ પ્લાન્ટ કિંગડમ એન્ડ ફોર્થ એનિમલ કિંગડમ, બધા જમાં એક્ઝામ્પલ્સ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અને ડોન્ટ મિક્સ અપ અમોંગ ધ એક્ઝામ્પલ્સ, ઓકે. અને ડાયાગ્રામ્સ ખાસ કરીને પ્લીઝ જોઈ લેજો. એક બહુ ઇમ્પોર્ટન્ટ વાત હું સજેસ્ટ કરીશ એ છે કે ઇવન સમટાઇમ્સ યુ ડોન્ટ હેવ ટાઈમ ટુ ગો થ્રુ ધ એન્ટાયર ચેપ્ટર, જસ્ટ ગો થ્રુ ધ ડાયાગ્રામ્સ એન્ડ ઇટ્સ લેબલિંગ. વાયરસના ડાયાગ્રામમાં ઘણીવાર એવું થશે યુ વિલ મેક મિસ્ટેક વિધિન કેપ્સોમિયર એન્ડ કેપ્સિડ, તો દેટ્સ વેરી સ્ટુપિડ. અને પછી ખબર પડે કે ઓ આમાં માર્ક્સ વાગ્યા, તો એ ન થવું જોઈએ. મારી સાથે થયેલું છે, ફાઇનલ એકમાં નહીં બટ ક્લાસ ટેસ્ટમાં. તો મતલબ એ પછી મને ખબર પડી કે ડાયાગ્રામ્સ આર વેરી ઇમ્પોર્ટન્ટ, તો એની ઉપર ફોકસ કરજો. અને ચેપ્ટર 1ની જ્યાં સુધી વાત છે તો ટેક્ઝોનોમિકલ એજ કરી લેજો, અને જે સાયન્ટિફિક નેમ્સવાળું જે ટેબલ છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે, એ કરજો. કમિંગ ટુ યુનિટ 2, મોર્ફોલોજી, એનાટોમી ઓફ ફ્લાવરિંગ પ્લાન્ટ્સ, એમાં અગેન એક્ઝામ્પલ્સ, મોડિફિકેશન્સ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એનાટોમીમાં તમારે ટિશ્યુઝ અને એના ક્રોસ સેક્શન્સ કરવા પડશે, દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ અલોંગ વિથ ડાયાગ્રામ્સ. અને ચેપ્ટર 7માં હ્યુમન ટિશ્યુઝ ઇઝ વેરી ઇઝી એન્ડ એનસીઆરટીમાં તો બહુ શોર્ટમાં આપેલો છે, બટ કોક્રોચ તમે કરો ત્યારે એના ડાયાગ્રામ્સ બધા લેબલિંગ સાથે બહુ એકદમ પરફેક્ટ કરી લેજો. અને એના અમુક કોમન ક્વેશ્ચન્સ હોય છે જે હર ટાઈમ મોસ્ટલી પૂછતા હોય છે, 32 દિવસમાં તમને લોકોને મળી જશે, તો એ પ્રેક્ટિસ કરજો. ટિટીલેટર એક્સેટ્રા એ બધી વસ્તુમાં, સુડોપેનિસ છે કે એ બધામાં મતલબ કન્ફ્યુઝન ન થવું જોઈએ. ચેપ્ટર યુનિટ 3ની વાત કરી, સેલ સાયકલ, તો તમે લોકો કરી લેશો. અને બાયોમોલિક્યુલ્સની જ્યાં સુધી વાત છે, મેં તમને કીધું જ હશે, હું ઓર વધારે એના ઉપર સ્ટ્રેસ નાખું છું કે ટેબલ્સ કરજો. ટેબલ્સ આર વેરી ઇમ્પોર્ટન્ટ. કમ્પોઝિશન ઓફ ધ હ્યુમન બોડી, એક્ઝામ્પલ્સ ઓફ પ્રોટીન્સ, મોડિફિકેશન્સ એક્સેટ્રા બધું બહુ ઇમ્પોર્ટન્ટ છે. એન્ઝાઇમ્સ એક ઇમ્પોર્ટન્ટ આખું પાર્ટ છે, એને મૂકતા નહીં, કરી લેજો. ઇનિબિશન એક્સેટ્રા. કમિંગ ટુ પ્લાન્ટ ફિઝિયોલોજી એન્ડ હ્યુમન ફિઝિયોલોજી, again there are step wise mechanisms in both the physiologies. plant physiology easy છે, તમારે પ્રેક્ટિસ વધારે કરવી પડશે, બટ એન્ડમાં તમે પ્લાન્ટ ફિઝિયોલોજી એકદમ લાસ્ટ મોમેન્ટ ઉપર કરશો અને થઈ જશે. ટ્રાન્સપોર્ટ, રેસ્પિરેશન, ફોટોસિન્થેસિસ, 3 એકદમ મિકેનિઝમ બેઝડ ચેપ્ટર્સ. વધારે તમારે યાદ રાખવું પડશે એ હશે મિનરલ ન્યુટ્રિશન એન્ડ ધ પ્લાન્ટ હોર્મોન્સ. એ
no way to it. You'll have to remember those things, but the important chapters, plant hormones ઘણું વાસ્ટ ચેપ્ટર છે, એમાંથી બહુ બધું પૂછાઈ શકે, તો પ્લીઝ પે અટેન્શન ટુ વોટ ઇઝ ગિવન ઇન ધ એનસીઆરટી. અને હા, એમાં બીજું કાંઈ ન થતું હોય તો એનસીઆરટી તો કરીને જાજો. હ્યુમન ફિઝિયોમાં અગેન મેમની નોટ્સ બહુ જ મસ્ત હશે, અને અમને બહુ સાહિત્ય કરાવ્યું તો તમને લોકોને બી કરાવ્યું હશે. નોટ્સથી ગો થ્રુ કરો ને પછી એનસીઆરટીમાંથી ખાલી માર્ક કરીને રાખો કે આ વસ્તુ નોટ્સમાં નથી, અને ખાલી એ જ વાંચો. એ બહુ ઇમ્પોર્ટન્ટ પ્રેક્ટિસ છે. હું હંમેશા એ કરતી કે એનસીઆરટીના નોટ્સ વચ્ચે ડિફરન્શિએટ સૌથી પહેલી વાર વાંચું ને જ્યારે એનસીઆરટી, ત્યારે બ્રેકેટ્સ કરીને રાખતી કે ભાઈ આ વસ્તુ નોટ્સમાં નથી, તો ઓનલી ધીસ મચ ઇઝ ટુ બી રેડ ઇન એનસીઆરટી. આખી એનસીઆરટી વાંચવાનો ટાઈમ નહીં જ હોય. પહેલી વાર આખી વાંચો, લાઇન ટુ લાઇન, હર વર્ડ, ધીસ ફિગર ઇઝ ગિવન અબાઉટ ધીસ લાઇન, એ બધુંય વાંચો. બટ એટ લાસ્ટ ધીસ ઇઝ નોટ ટુ બી ડન. એટલે બ્રેકેટ્સ કરીને રાખો, દેટ વિલ બી વેરી ઇમ્પોર્ટન્ટ. અને હોર્મોન્સનું ચેપ્ટર છે અને નર્વસ સિસ્ટમ વિથ સેન્સરી ઓર્ગન્સ, ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ. અને જે બધા ડિસીઝીસ, જે ક્લિનિકલ સિગ્નિફિકન્સવાળા જે લાસ્ટના પોઈન્ટ્સ હોય છે, એક તો રેગ્યુલેશન, હર સિસ્ટમનું રેગ્યુલેશન આપેલું હશે થ્રુ નર્વસ સિસ્ટમ, અને બીજું હશે ડિસીઝીસ. ડાયજેશન હશે તો મેરેસ્મસ હશે, ક્વેશ્ચરકોર હશે, એ બધા એવી રીતે બધા ડિસીઝીસને એ બધું કરજો. દે આર વેરી ઇમ્પોર્ટન્ટ. 12thનું બાયોલોજી ઇઝ અગેન વેરી વાસ્ટ. જેનેટિક્સ તો આખું ઇમ્પોર્ટન્ટ છે, કરજો. ઇવોલ્યુશન બી, એનું ક્લાસિફિકેશન ને એ બધું તમારે યાદ રાખવું પડશે. બાયોટેકનોલોજી ઇઝ ઇઝી, પ્રેટી ઇઝી, વાંચી લેજો. જે વચ્ચેનું યુનિટ છે જે માઇક્રોબ્સવાળું છે અને ફૂડ પ્રોડક્શનવાળું, એ બી ઇઝી છે. હ્યુમન હેલ્થ એન્ડ ડિસીઝમાં તમારે હરેક ડિસીઝનું ઇન્ડિવિજ્યુઅલી યાદ રાખવું પડશે. ઇમ્યુનિટી ઇઝ એન ઇમ્પોર્ટન્ટ કન્સેપ્ટ અગેન, વિથ કેન્સર એન્ડ એઇડ્સ, એ બેયનું ડિટેલમાં પૂછશે તો કરી લેજો. અને ફર્સ્ટ યુનિટ ઓફ 12th સ્ટાન્ડર્ડ આખું રિપ્રોડક્શન બેઝ છે, એમાં હ્યુમન રિપ્રોડક્શન, પ્લાન્ટ રિપ્રોડક્શન બેય બહુ ઇમ્પોર્ટન્ટ છે, એ કરી લેજો. Then comes the last unit. It's again factual based. Organisms and populations છે, અને pollution છે, ecosystem છે, અને biodiversity છે. Again factual data છે, numerical data છે. You'll have to remember it. અને trust me, તમે લાસ્ટ વીકમાં આ બધા ચેપ્ટર્સના ફિગર્સ અને ડેટ્સ યાદ રાખતા હશો, અને ઇટ્સ ફાઇન. પોલ્યુશનમાં જે સીઓપીની બધી ડેટ્સ છે બહુ હાર્ડ લાગતી હશે, બટ you'll have to do it. નાવ કમિંગ ટુ ફિઝિક્સ. ફિઝિક્સમાં મેમ અમને બહુ બધી વાર કહેતા, અને હું એ સજેસ્ટ કરું કે એવરીબડી નોઝ ધેર ઓન લેવલ, વેધર માય ફિઝિક્સ ઇઝ વેરી ગુડ, વેધર ઇટ્સ એવરેજ ઓર ગુડ, એન્ડ વેધર આઈ એમ અ બિટ લો ઇન ફિઝિક્સ. તો ઇટ્સ ફાઇન. સ્ટેજીસ બધા માટે છે, અલગ છે. જે લોકોને લાગતું હોય કે એનું ફિઝિક્સ સારું છે એક લેવલ કરતાં, જેમ કે 45 ક્વેશ્ચન્સમાંથી દે આર એબલ ટુ ક્રેક અબાઉટ 30 ક્વેશ્ચન્સ, તો ડુ વન થિંગ, જસ્ટ પ્રેક્ટિસ મોર એન્ડ મોર. જે ટોપિક્સ હજી તમને એવું લાગે વીક છે, કોઈ દી કદાચ નો આઈડિયા એવું તો બનશે નહીં જો તમારું ફિઝિક્સ હાર્ડ હોય તો એને વધારે ઇમ્પ્રોવાઇઝ કરો, બરાબર. અને ઇફ યોર ફિઝિક્સ ઇઝ ઓકે સો ગુડ, તો ટ્રાય ટચિંગ મેકિંગ યોર ધોઝ ટોપિક સ્ટ્રોંગ વિચ આર ઓલરેડી સ્ટ્રોંગ. મતલબ જે ટોપિક જરાય નથી આવતા એની પાછળ ભાગવામાં જે ઓલરેડી સ્ટ્રોંગ છે એને વીક ન કરી દેતા, એ એક વાત. અને વધારે પ્રેક્ટિસ ઓફકોર્સ રાખજો ડેઇલી બેઝ ઉપર. 1 hour ફિઝિક્સ ઇઝ જનરલી સજેસ્ટેડ. અને જે લોકોનું ફિઝિક્સ સારું નથી, કાં તો દે આર સ્ટ્રગલિંગ વિથ ફિઝિક્સ, લાઇક દે આર એબલ ટુ જસ્ટ ક્રેક 15 ક્વેશ્ચન્સ ઓર સો, ડોન્ટ વરી, વી હેવ સજેસ્ટ અગેન ફોર દેટ. 12thનું ફિઝિક્સ પહેલાં થરો કરી લો. 12thમાં એવા બહુ બધા ચેપ્ટર્સ છે જે એકદમ સ્કોરિંગ છે. દેર જસ્ટ ફોર્મ્યુલા, દેર જસ્ટ પ્રી ડિઝાઇન વે હાઉ ટુ સોલ્વ ધ સમ, એન્ડ યુ વિલ ગેટ ધ આન્સર. એક્ઝામ્પલ્સ: ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ્સ, ડ્યુઅલ નેચર, દેન ન્યુક્લિયાઈ, એટમ્સ એક્સેટ્રા, એ બધા બહુ ઇઝી ચેપ્ટર્સ છે, તો એ કરી લો. અને જે મોટા યુનિટ છે, ઇલેક્ટ્રોમેગ્નેટિઝમ છે, અને આગળનું જે છે મતલબ ચેપ્ટર 1 and 2, અને ઓપ્ટિક્સ નું થતું હોય ને તો મતલબ હજી તમારી પાસે ઘણો ટાઈમ છે, યુ કેન સ્ટીલ ટચ અપ ઓન ઓપ્ટિક્સ. પણ છેલ્લે સુધી નો થાય ને ઓપ્ટિક્સ, તો પ્લીઝ છોડી દેજો, કારણ કે ઓપ્ટિક્સ બહુ વાસ્ટ છે અને મતલબ હાર્ડ બી છે. થતું હોય તો વેલ એન્ડ ગુડ, નો થતું હોય તો એટલું ટેન્શન મતલબ નો લ્યો. બધા મતલબ પ્રયત્ન કરો, પણ અગર નો જ થતું હોય તો એની પાછળ ટાઈમ વેસ્ટ ન થાય, એ હંમેશા યાદ રાખો. એક બીજી વાત એ છે કે ઘણા લોકો HCVમાં સજેસ્ટ કરશે તમને લોકોને ફિઝિક્સ માટે, પણ HCVમાં ઇઝ અ લેવલ અપાર્ટ, બહુ હાઈ છે. મારથી તો બિલકુલ સોલ્વ ન થતી, તો મેં તો એ ઓપ્ટિક્સ માટે ખોઈ લીધી. 2-3 સમ્સ ગયા હતા, બટ ઇટ વોઝ ટોટલ વેસ્ટ ઓફ ટાઈમ. 1 કલાકમાં આઈ વોઝ નોટ ઇવન એબલ ટુ સોલ્વ 5 ક્વેશ્ચન્સ, સો દેટ વોઝ નોટ માય કપ ઓફ ટી. તો આઈ ડોન્ટ સજેસ્ટ દેટ. અનધર ગુડ બુક ફોર ફિઝિક્સ ઇઝ નીટ ગાઈડ. મતલબ ઈ સોલ્વ કરી લો, એ સારી છે. પછી એ ફિઝિક્સ માટે પ્રદીપ બી સેકન્ડ પ્રાયોરિટીમાં તમે લો. નીટ ગાઈડ તો કરી લેજો, મેં બી કરી હતી, ઇટ્સ ગુડ. તો this is like how to read. This segment is I told you about how to read. Thank you. Now the second question being when to read, and what about eat and sleep.
These are the topics everyone is a little bit confused about, especially in the last month. Like, we are still far away from last month, but these are the things you need to focus on and you need to be consistent. Reading માટે પહેલી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે યુ નીડ ટુ બી કન્સિસ્ટન્ટ અલોંગ વિથ યોર સ્લીપ એન્ડ ફૂડ પેટર્ન્સ. હવે ક્યારે વાંચવું? તમારે મોસ્ટલી 12થમાં ત્યાં સાંજનો શેડ્યુલ જો હોય તો તમે સ્કૂલેથી આવો, તમને જે ટાઈમ કમ્ફર્ટેબલ હોય એ રીતે તમે ભણી શકો. 6 hours ઓફ સ્લીપ ઇઝ ઇનફ. બોડીને ક્યારેક એવું લાગશે કે વધારે જોઈએ છે સ્લીપ, બટ 6 hours ઇઝ ઇનફ. અને કન્સિસ્ટન્ટ રાખશો એટલે બોડી એડેપ્ટ થઈ જશે, ટ્રસ્ટ મી. અને બાકી જે સવારનો આખો ટાઈમ પીરિયડ હોય છે ને, સવારે સપોઝ તમે 7 વાગે ઉઠો છો તો 7 વાગ્યાથી લઈને 1 વાગ્યા સુધી બહુ મોટો ટાઈમ છે. તમને વચ્ચે બ્રેક એક તમે અડધી કલાકનો બ્રેક લઈ લ્યો, એ છતાં તમને બહુ મોટો ટાઈમ મળે, લાઈક 4-5 કલાક મળે. તો એકદમ લોંગ રીડિંગનું થોડીક પ્રેક્ટિસ પાડો. ઇટ વિલ સેવ અ લોટ ઓફ ટાઈમ અને બહુ પ્રોડક્ટિવ વર્ક થઈ શકે સવારે. કારણ કે સવારે ઘરમાં જલ્દી શાંતિ હોય, ફેમિલી હોય તો કામ ઉપર ગયા હોય અને ઇટ્સ ગુડ. હા, પણ એ વાત નથી કે એકલા હોય એટલે ટાઈમ પાસ થઈ ભણવાનું. એ પછી સ્લીપિંગનું મેં કીધું, કન્સિસ્ટન્ટ શેડ્યુલ રાખો. અને બીજી એક વાત કે અગર તમે બપોરે સુવાની તમને આદત હોય તો પ્લીઝ થોડું કટ ડાઉન કરો, કારણ કે તમારા બોર્ડ્સના પેપર્સ મોસ્ટલી આફ્ટરનૂનમાં હશે. અને નીટનો તો મને ખ્યાલ નથી તમારા લોકોને સવારે ટાઈમ છે કે સાંજે. અમારે તો 2 to 5નો ટાઈમ હતો. તો અમને મેમ હંમેશા કહેતા કે તમે બપોરે ન સુવો, કારણ કે જો પેપર ટાઈમે નીંદર આવશે તો તમે વિચારી નહીં શકો બરાબર. એટલે તો ટ્રાય એન્ડ ડુ નોટ સ્લીપ ઇન ધ આફ્ટરનૂન. 6 hours is enough. If still you need more time of sleep, then include half an hour or 1 hour in the afternoon, but I would still suggest not to sleep in the afternoon. Okay, so let's commence on the next topic, what to do for recreation. This is a very interesting question, કારણ કે મેં ખુદ બી એક્સપિરિયન્સ કરેલું છે કે મતલબ ક્યારે એવું થતું કે બ્રેક લેવો છે પણ બ્રેકમાં શું કરવું છે ખબર નથી. તો મોસ્ટલી વેન યુ ડોન્ટ નો વોટ ટુ ડુ, યુ ગો ઓન ટુવર્ડ્સ યોર ફોન ઓર ટેબ ઓર એની ઓફ ધ ડિવાઇસ. તો એ બહુ વધારે ડિસ્ટ્રેક્શન થઈ જાય. તો એના બીજા ઘણા બધા ઓપ્શન્સ છે. યુ કેન ડુ યોગા, યુ કેન લિસન ટુ મ્યુઝિક, યુ કેન ટેક અ સ્ટ્રોલ અક્રોસ અ ગાર્ડન એટ યોર હોમ ઓર નિયર બાય યોર હોમ. You can take a walk or do cycling or spend time with your siblings. That's the best thing I think we can do. Elder ભાઈ બહેન હોય તો એની સાથે ટાઈમ સ્પેન્ડ કરો. મતલબ એવી કોઈ બી વસ્તુ કરો જે પોઝિટિવિટી તરફ લઈ જાય તમને, રેધર દેન ડિસ્ટ્રેક્ટિંગ યુ. સ્વિચિંગ ટુ ફોન ઇઝ વેરી નેગેટિવ આઈ થિંક, કારણ કે એમાં તમે વધીને શું યુટ્યુબના કંઈક વિડીયોઝ જોશો, કાંઈ ઇન્સ્ટાગ્રામ કે વોટ્સઅપ સર્ફ કરશો. ઇટ્સ નોટ એટ ઓલ પ્રોડક્ટિવ. અને બીજી એક એ વાત મનમાંથી થોડી કાઢી જ નાખજો કે ભાઈ હું એજ્યુકેશનલ વિડીયોઝ જોઈને નીટ કરું. ના, નીટ બુક્સમાંથી જ થશે, માર્ક્સ બુક્સમાંથી જ આવશે. Occasionally, if you don't understand some of the topic and you want to take online, it's always welcomed. But otherwise, I would suggest that don't switch to videos. કારણ કે videos તમે જોશો, you will be more enjoying it rather than learning something from it. Switching to reading novels is also a good thing. નોવેલ વાંચવાનો મને તો બહુ શોખ હતો અને હું લાઈક બુક્સ વાંચતી, વચ્ચે મને બ્રેક જોતો હોય તો અડધી કલાક આઈ રીડ નોવેલ એન્ડ દેન અગેન આઈ રીડ બુક્સ. બટ અગર બુક્સ વાંચવાથી કોઈ બી પ્રકારની બુક્સ વાંચવાથી બહુ કંટાળો આવતો હોય વચ્ચે, તો યુ કેન સ્વિંગ, યુ કેન જસ્ટ ટેક અ સ્ટ્રોલ. એ બધું થઈ શકે. સ્પેન્ડ ટાઈમ વિથ પેરેન્ટ્સ, દેટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ. કમ્યુનિકેશન વિથ પેરેન્ટ્સ ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ બિકોઝ દે વિલ બિલ્ડ અપ યોર સેલ્ફ કોન્ફિડન્સ વિચ ઇઝ વેરી નેસેસરી. હોપફુલી મોમ ડેડ માર્ક્સ પર પ્રેશર નહીં નાખતા, અને અગર નાખતા હોય તો make them understand sweetly and peacefully. They'll understand. They are your parents. They're always concerned about you. They are your well-wishers. And do not procrastinate. Agar 30 minutes break લીધો હોય તો do not make it towards 45 minutes, towards 1 hour. મતલબ આ બધા સાથે થાય, it's normal, મારી સાથે થતું, but control it. Try and control it. If you have taken a 30 minutes break, limit it to 30 minutes. It shouldn't go to becoming 1 hour, 1.5 hour. મતલબ એવું થયું હોય ને કે જમવાને હજી ચલો 1 કલાકની વાર હોય, મેં વિચાર્યું 15 મિનિટ બ્રેક લઉં, 15ની 30 મિનિટ, 30ની 45ની 1 hour થયું, તો ખબર પડી જમવાનો ટાઈમ આવી ગયો, મેં હજી કાંઈ નથી કર્યું. Even if you have 15 minutes, you can solve 2 physics sums. It sounds very idealistic, I know, but you can do this. And મતલબ આ હાલત બધાની થશે લાસ્ટમાં, and it's pretty normal. But try and do not waste time because like 3-4 મહિના હજી ખેંચવાનું છે ને, ખેંચી લ્યો ને. when you will reach where you want to, you will be at the pinnacle of your happiness. એ દિવસ માટે you'll have to sacrifice today's 15 minutes and it's pretty normal. All of you can do it. That's it.